લો દોસ્તો, આજે આપણે પોગ્યા છે ગોપનાથ, અને ગોપનાથને તમને દર્શન કરાવીએ. અને આ જો પાર્કિંગ એરિયો છે અને તેનો વ્યૂ જો, ખાલી તમને મસ્ત લુક છે જોવા મળશે. હાલો તમને આગળ દર્શન કરાવી કેવી રીતનું છે ગોપનાથ, અને તમને દેખાડી દરિયા કિનારો અને મંદિર ને તે મંદિર. ચાલો સ્ટાર્ટ કરતા. Thank you.
ગોપનાથ આવ્યા છીએ અને કેવું લાગ્યું? લાલભાઈને પૂછી, લાલભાઈ ગોપનાથ કેવું લાગ્યું? બહુ મસ્ત મજા આવી. અને તમે લોકો પણ આવી એકવાર જરૂર આવજો ગોપનાથ મહાદેવ. વિશાલભાઈની ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને લાલભાઈની ચેનલ છે લાલજી પરમાર, તેને પણ લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને તમને આગળ આવા વિડીયો જોવા મળશે. હારે જોઈએ છીએ અને જોવો તમને દરિયા કિનારાનો વ્યૂ દેખાડું. પાછળ સાઈડ મંદિર, નાસ્તો કરવાની જગ્યા છે. અત્યારે બીચ સાઈડ આવી ગયા છીએ એટલે બધું આ રીતનું છે નજારો. અને અત્યારે આપણે જઈએ છીએ બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. અહીંયા આગળ ક્યાંક ગુફા છે, અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, એના દર્શન કરી આવી તમને દેખાડે આગળ નજારો. અને બાર જ્યોતિર્લિંગના દર્શન કરી આવી, ચાલો બંને રહો. આપણે આ બ્લોગને વિરામ કરીએ છીએ અને આપણે હવે નવી લોકેશન ઉપર જઈશું. ત્યાંનો તમને બ્લોગ દેખાડશું. ત્યાં સુધી અમારો વિડીયો જોવો તમે અને કેવો લાગ્યો તે કમેન્ટ કરો અને બીજા ફ્રેન્ડ સાથે શેર કરો. અને તમે કહો કેવો નેક્સ્ટ બ્લોગ ક્યાંનો જોવે છે અને તમને તમારા માટે જરૂર પ્રયત્ન કરવામાં આવશે કે ત્યાંનો બ્લોગ બનાવી દેવામાં આવે અને તમને ત્યાંની જાણકારી દેવામાં આવે. ત્યાં સુધી પોપડી ચેનલમાં બને રહ્યો, ઇટ્સ વિશુ બ્લોગ્સમાં લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ટાટા, બાય બાય.